હાય ફ્રેન્ડ્સ, હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ ફ્રેશ ફીસ્ટમાં. અને આજે તમને અલગ જ એક કુદરતી સૌંદર્યની અંદર લાવી છું, કારણ કે મને થયું કે હવે ચોમાસાની શરૂઆત થશે, તો એના પહેલાં આપણે એક એવી યુનિક રેસીપી બનાવી લઈએ કે આ બેકગ્રાઉન્ડની અંદર આપણે દેશી ચૂલા પર રેસીપી બનાવીએ. તો તમારી સાથે આજે પાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું, અને એ પણ ચૂલા પર. તો જો વિડીયો પસંદ આવે ને તો શેર કરજો, અને મારી ચેનલને જો ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈ શકો છો આ બેકગ્રાઉન્ડ છે એકદમ ઘનઘોર ઘટા જેવું, અને એમાં આપણે બનાવીશું પાસ્તાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક બેકગ્રાઉન્ડ ચેન્જ કર્યું છે ને થોડી આમ મજા આવે આપને, એટલે કે રોજ રૂટિન આપણે એકને એક જગ્યાએ આપણે રેસીપી બનાવીએ છીએ. આપણી પાસે બેકગ્રાઉન્ડ છે તો આપણે એનો ફાયદો ઉઠાવીએ અને આ રીતે થોડીક અલગ રેસીપી અલગ જગ્યા પર શૂટ કરીએ. એટલા માટે થોડુંક લોકેશન અલગ લીધું છે. અને જોઈ શકો છો આપણે ચૂલા પર આ રેસીપી બનાવવાની છે, તો સૂકા થોડા લાકડા આપણે લઈ લઈશું અને આ ચૂલો આપણે ચાલુ કરીશું. જોકે વર્ષોથી આ ચૂલો આમ જ બંધ પડેલો છે, અને આજે મને થયું કે તમારા માટે આપણે એક અલગ લોકેશનમાં રેસીપી બનાવીએ, એટલે આ રીતે આ ચૂલો આપણે પેટાવી લઈશું. તો આ રીતે થોડું કેરોસીનવાળું આ સળી કરી અને ચૂલો પેટાવી દઈશું, અને ત્યાર પછી આપણે રેસીપીની શરૂઆત કરીશું. છે ને એકદમ મસ્ત ફ્રેન્ડ્સ. તો લોકેશન સારું હોય તો મૂડ પણ સારો હોય અને રેસીપી પણ સારી જ બને. તો હવે આ ચૂલો આપણો એકદમ સરસ પેટી ગયો છે ને ગરમ થઈ ગયો છે. તો હવે આની પર આપણે કોઈ એવું વાસણ મૂકી દઈશું જે ચૂલા પર આપણે રેગ્યુલર યુઝ કરી શકીએ એવું વાસણ મૂકવાનું. અને હવે આમાં આપણે 1 લીટર જેવું પાણીને બોઇલ કરી લઈશું, ને એમાં આપણે એડ કરી દઈશું પાસ્તા. પાસ્તાને થોડા એવા આપણે કૂક કરી લેવાના છે, અને આની અંદર જ આપણે 2 ટામેટાં એડ કરી દઈશું, જે અલગથી બાફવાની જરૂર નહીં પડે. જોઈ શકો છો એકદમ મસ્ત લોકેશન છે, અને આપણી રેસીપી પણ બની રહી છે. તો ગરમા ગરમ ખાવાની મજા જ કંઈક અલગ છે. હવે જો આમ તો આપણે રોજે ગેસ ટૂલ પર આપણે રૂટીન રેસીપી છે કે રૂટીન તમારી રસોઈ છે ગેસ પર બનાવતા હોય, પણ ચૂલા અને ગેસનો એક ડિફરન્ટ છે એ આજે મને ખબર પડી. કારણ કે ચૂલા પર એકદમ ફટાફટ બની જાય છે કોઈ પણ રેસીપી હોય. જો આ પાસ્તા મેં હમણાં જ એડ કર્યા અને ફટાફટ આ કૂક થઈ ગયા છે, કારણ કે આને નોર્મલ જ કૂક કરવાના હોય છે, પૂરી રીતે કૂક કરવાના હોતા નથી. અને એ જ પાણી આપણે કૂકરની અંદર કાઢી લઈશું, અને ટામેટાં થોડા ઓછા કૂક થયા છે તો એના માટે એ જ પાણી આપણે યુઝ કરીશું, અને પાછા એની અંદર આ બંને ટામેટાં હું એડ કરી દઈશ. તો ચૂલા પર એકદમ ફટાફટ બની પણ જાય છે, અને મીઠાશ પણ જે તમે ગેસ પર રાંધો ને એના કરતાં આમાં મીઠાશ પણ વધારે આવે છે. પણ મતલબ વાસણ સાફ કરવા થોડા અઘરા છે, એટલા માટે ચૂલા પર આપણે રેગ્યુલર રૂટિન રસોઈ બનાવતા નથી, અને આપણે ગેસ પર જ બનાવી દઈએ છીએ. પણ આ મીઠાશ તો ગેસ પર ક્યારેય નહીં આવે. અને પાસ્તા બનાવવા માટે આપણે એક મોટો ઓનિયન લઈ લઈશું, ને એને આ મેશરની અંદર એકદમ ક્રશ કરી લઈશું. અને ત્યાર પછી થોડાક અમુક એમાં જે મસાલા પડે છે એ પણ આપણે તૈયાર કરી લઈશું. ત્યાં સુધી આપણા ટામેટાં એકદમ જ સરસ કૂક થઈ જશે, અને એની આપણે પ્યુરી પણ બનાવી લઈશું. જોઈ શકો છો આ ફ્રેશ ક્રીમ છે, આ પાસ્તાનો જે સોસ આવે છે પાસ્તા મસાલો છે, એક ચીઝ ક્યુબ છે, અને ઓલિવ ઓઇલ છે. તો આટલા મસાલાની આપણે જરૂર પડશે. અને જે ટામેટાં છે એને હવે આપણે કાઢી લઈશું, અને એની પણ આપણે પ્યુરી બનાવી લઈશું. તો જોઈ શકો છો આપણા ટામેટાં પણ એકદમ જ ફટાફટ કૂક થઈ ગયા છે. એટલે મેં તમને કીધું એમ કે ચૂલા પર છે ને જેટલું તમે ઝગતું વધારે રાખશો, એટલે મતલબ જેટલું બર્તણ હોય, જે લાકડા હોય એ વધારે ઝગતા રાખશો તો ફટાફટ આ પાણી છે બોઇલ થઈ જાય છે, અને ફટાફટ આપણી કોઈ પણ રેસીપી ફટાફટ તૈયાર થાય છે. તો જોઈ શકો છો આપણા ટામેટાં એકદમ સરસ બફાઈ ગયા છે, અને હવે આની આપણે પ્યુરી બનાવી લઈશું. મિક્સર જારની અંદર ઠંડા કરી અને આને એકદમ મેશ કરી લઈશું. જોઈ શકો છો આ રીતે આની છાલ ઉતારી દેવાની, અને ફટાફટ આને પ્યુરી પણ તૈયાર થઈ જાય છે. તો ચાલો ટામેટાં પણ આપણા તૈયાર છે, ને હવે એને થોડા એવા ઠંડા થાય ને એટલે આપણે મિક્સર જારની અંદર એની
પ્યુરી બનાવી લઈશું અને બાકીના આ મસાલા પણ આપણા તૈયાર છે. તો અહીંયા ઓરેગેનો અને ચીલી ફ્લેક્સ લીધેલા છે, એ પણ આપણે એડ કરીશું ને થોડો આપણો કેચઅપ મતલબ ટામેટા કેચઅપ. હવે ફરી પાછું આપણે આ ચૂલાને જગાવી દઈશું અને પાસ્તા બનાવવાની તૈયારી કરી લઈશું. તો અહીંયા ઓલિવ ઓઇલ લીધેલું છે, એને આપણે થોડું એવું જરૂર પૂરતું એડ કરી દઈશું અને પછી આપણે પાસ્તા માટેનો સોસ તૈયાર કરીશું. અને આ તેલ થોડું એવું ગરમ થાય ને એટલે આપણે એક તમાલપત્ર આની અંદર એડ કરી દઈશું ને ત્યાર પછી જોઈ શકો છો આ મેં 3 તીખા લીધેલા છે, મતલબ મરી, એને પણ આપણે એડ કરી દઈશું ને પછી આપણે જે એક મોટો નંગ ઓનિયનને કટ કરીને રાખ્યો હતો એને પણ આની અંદર એકદમ સરસ કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આને સાતળી લેવાનો છે. એકદમ નરમ થઈ જાય અને કલર પણ ચેન્જ થઈ જાય ત્યાં સુધી આને સાતળતા રહેવાનું છે. અને ચૂલા પર છે તો ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. ને આ પ્યુરી છે આપણે ટામેટાં બાફીને બનાવેલી છે તો એ પણ એકદમ ફટાફટ જ કૂક થઈ જાય છે. હવે આ પ્યુરીની આની અંદર એડ કરી અને આને પાછું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને ત્યાર પછી અન્ય જે મસાલા તમને મેં બતાવ્યા એ સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક એડ કરી દઈશું અને બધા મસાલાને બરાબર આપણે શેકી લઈશું. તો આ ફ્રેશ ક્રીમ છે અને એને પણ આપણે 2 થી 3 ચમચી એટલું આમાં એડ કરી દઈશું અને એને પણ એકદમ સરસ રીતે આપણે કૂક કરી લઈશું. પાસ્તાની રેસીપી આમ તો એકદમ સિમ્પલ છે, પણ જ્યારે ખાવામાં એટલો બધો એકદમ ટેસ્ટ આવે છે કે એમ થાય કે વારે વારે આપણે પાસ્તા બનાવીને ખાઈએ. ને નાના બાળકોને તો વધારે પસંદ આવે છે. તો સરસ એવા પાસ્તા બનીને તૈયાર થાય છે. જો રેસીપી ગમે ને તો વિડીયોને શેર કરતા રહેજો અને મારી ચેનલ પર જો નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આ કેચઅપ જે આપણા ઘરમાં રોજે હોય છે તો આપણો આ ટામેટા કેચઅપ આની અંદર એ પણ 2 થી 3 ચમચી ભરીને આની અંદર આપણે એડ કરી દઈશું અને આનું પાછું એકદમ સરસ સાતળતા જઈશું. મતલબ જે પણ મસાલો આની અંદર એડ કરો ને ત્યાર પછી થોડી વાર એને એકદમ પકાવી લેવાનો, એટલે કે સાતળી લેવાનું. હવે એવી જ રીતે આપણે બાકીના બીજા મસાલા પણ એડ કરી દઈશું. તો પાસ્તા અને પીઝામાં જે ચાલે એ સોસ છે એને પણ આપણે 1 થી 2 ચમચી એડ કરી દઈશું. અને જોઈ શકો છો આપણો જે પાસ્તાનો સોસ બની રહ્યો છે ને એકદમ સરસ બની રહ્યો છે. મતલબ ચૂલા પર છે અને એકદમ એવી રીતે ઇવનલી કૂક થાય. હવે જ્યારે આ સોસ બનાવતા હોય ને ત્યારે આને વચ્ચે વચ્ચે અટકવાનું નથી અને આ જ રીતે ચમચાની મદદથી આપણે ચલાવ્યા કરવાનું છે, કારણ કે આ સોસ છે આમાં કોઈ આપણે પાણી તો એડ કર્યું નથી એટલે તળિયે ચોટે નહીં, વાસણના તળિયે ચોટે નહીં, એટલા માટે આને ચલાવતા રહેવાનું છે. ને હવે આપણે એડ કરી દઈશું 1 ચમચી ભરીને ઓરેગેનો. તો જેટલો ઓરેગેનો એડ કર્યો એટલા જ તમે ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો. પછી તમને જો સ્વાદ ઓછું વધુ જોતું હોય તો એ પ્રમાણે તમારી રીતે પણ મસાલા ઉમેરી શકો. અને આમાં મેં શિમલા મિર્ચ એડ નથી કર્યા, આમાં શિમલા મિર્ચ એડ કરો તો એ પણ એકદમ સરસ લાગે છે, તો એ પણ એડ કરી શકો. અને પછી આપણે જે પાસ્તાનો જે મસાલો આવે છે એ પણ ઉપરથી 2 ચમચી આપણે એડ કરી દઈશું. અને હું આ રીતે ખુલ્લામાં બનાવી રહી છું, બહાર એટલે ચમચીનો ઉપયોગ નથી કર્યો, પણ તમારે હું જે રીતે બતાવું એ રીતે આટલી ક્વોન્ટિટી પ્રમાણે એટલું એડ કરવાનું છે. અને અહીંયા જે આ ગાર્લિક અને અદરકની પેસ્ટ એ મેં બનાવીને તૈયાર રાખેલી હતી તો એ પણ આપણે 1 ચમચી એડ કરી દઈશું. ને પછી આ પાસ્તાનો મસાલો પણ આપણે 1 થી 1.5 ચમચી એડ કરીશું અને પછી એને બરાબર કૂક કરી લઈશું. જોઈ શકો છો આપણે જ્યારે પહેલાં ક્રીમ એડ કર્યું એ વખતે આપણી પ્યુરી એકદમ અલગ કલરની હતી ને અત્યારે કલર ચેન્જ થઈ ગયો છે. હવે એકદમ સરસ એવા કૂક થયેલા આપણા પાસ્તા આની અંદર એડ કરી દઈશું. અને આ પાસ્તાને જ્યારે બાફો ને ત્યાર પછી એમાં ઠંડુ પાણી એડ કરી અને એને સાઈડ પર રહેવા દેવાના છે, જેથી કરીને પાસ્તા આપસમાં ચોટે નહીં. અને હવે આને 2 થી 3 મિનિટ માટે ઇવનલી આ રીતે મિક્સ કરી દેવું, એટલે પાસ્તા અને આપણો જે સોસ છે એ ઇવનલી મિક્સ થઈ જાય. તો તૈયાર છે આપણા એકદમ સરસ એવા અલગ જ લોકેશનમાં આપણે પાસ્તા બનાવ્યા છે ને એ પણ ચૂલા પર. મોસ્ટ ઓફલી ચૂલા પર આપણે દેશી રસોઈ તૈયાર થતી હોય છે, પણ આજે આપણે એક અલગ જ રેસીપી બનાવી છે
એ પણ ચૂલા પર. જો વિડીયો ગમે ને તો શેર કરજો અને ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બસ આ રીતે ગરમ ગરમ આપણે સર્વ કરીશું. ને ઉપરથી એક ક્યુબ આ ડીશની અંદર એક ક્યુબ જો ચીઝની એડ કરી દેશો ને એકદમ સરસ, જેવા તમે બારે ખાઓ ને એવો જ આ ટેસ્ટ આવશે. તો એક ક્યુબ તમારે ચીઝ પણ ખમણીને એડ કરવાનું છે. તો તૈયાર છે આપણા પાસ્તા, અને ઉપરથી થોડું એવું ક્રીમ, અને પછી આપણે જે ચીઝ છે એને આ રીતે ખમણી અને એક ક્યુબ આની અંદર એડ કરી દઈશું. ફાઇનલી આપણા પાસ્તા તૈયાર છે. તો કેવી લાગી મિત્રો તમને આજની આ રેસીપી, અને કેવું લાગ્યું આજનું આ લોકેશન? જો ગમી જ હોય તો શેર કરજો, અને ફરી પાછા આપણે મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર